नमस्कार विद्यार्थी मित्रों, आज वीडियो में आपनु स्वागत है। आज आप विषय गणित धोरण आठ प्रकरण पांच माहिती नियमन एम आप आलेख वीस आया छे। स्वाध्याय 5.2 दाखला नंबर 1 है। जो एक पाई चार्ट स्वरूप माहिती आपी है, एम युवा वर्ग ने क्यूँ संगीत गमे अथवा तो एक संगीत विषय मोजनी करी थी। एनी माहिती आपी है कि 40% लोग है इमने हलवा संगीत की मोजनी करी थी, 30% लोग संगीत 10% लोग शास्त्रीय संगीत की, 20% लोग अर्थशास्त्रीय संगीत की मौजनी करी थी। हवे आना पर आप के प्रश्नों जवाब आपवाना छे। जो 20 युवा शास्त्रीय संगीत पसंद करे तो के युवा मौजनी करी थी। हवे जो अहीं आपणे शास्त्रीय संगीत 20 युवा पसंद करे एवं कीधु से, अहीं टकावारी आपी छे पहेला तो आपणे कीधु से कुल के युवा मौजनी करी थी। तो कुल युवा संख्या आपणे जाणता नथी, वधारी लईशुं। धारो कि सर्वेक्षण में युवा संख्या एक्स छे, शास्त्रीय संगीत पसंदनार केटला छे 10% युवा छे। એટલે ટોટલ જે એક્સ યુવાનો છે એમના 10% ને શાસ્ત્રીય સંગીત ગમે છે, તો એની સંખ્યા આપી છે 20, તેના સાથે સરખાવી દઈએ એક્સના 10% બરાબર 20 અને ટકા દૂર કરીએ બરાબર તો છેદમાં 100 આવે। એ 100 ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જઈએ અને 10ને ગુણાકારમાંથી ક્યાં લઈશું ભાગાકાર માટે એક્સ બરાબર 20×100/10 એક મિનિટ ઉડી જાય 100 × 200 તો એક્સ બરાબર કેટલા વધશે 200 યુવાનો મોજણી કરી હશે। क्या प्रकार संगीत महत्तम युवा पसंद करे? हमें जो सौ क्यों संगीत पसंद था तो हलवु संगीत। हलवु संगीत पसंद करना युवा की संख्या कई है 40%। महत्तम क्यों संगीत पसंद था तो हलवु संगीत। जो कोई कैसेट कंपनी आ संगीत की 1000 सीढ़ी तैयार करे तो दरेक प्रकार संगीत मैं के सीढ़ी तैयार थे? जो कोई कैसेट कंपनी 1000 सीढ़ी बनावा इच्छती हो तो दरेक प्रकार संगीत मैं के सीढ़ी तैयार थे संख्या शोधी है? तो कुल सीढ़ी संख्या के 1000। हाँ, पहला लीए अर्थशास्त्रीय संगीत माटे सीढ़ी तो कुल 1000 है, एना 20% लोग शास्त्रीय संगीत पसंद करे छे। तो 1000 ना 20% लीए टका दूर करो 1000×20/100 बे मिंडा कट थी जैसे 20×200 सीढ़ी तैयार थे अर्थशास्त्रीय संगीत माटे। पछी शास्त्रीय संगीत की सीढ़ी शोधवी हो तो 1000 ना 10%, क्योंकि 10% लोग शास्त्रीय संगीत पसंद है। टका दूर करिए तो 1000×10/100 आ 20 उड़ी जैसे 10×100। लोक संगीत की सीढ़ी शोधी हो तो लोक संगीत कितना लोगों ने पसंद है? तो 30% लोगों ने, तो 1000 ना 30%, 1000×30/100 आ 20 कट थी जाए 30×300 सीढ़ी तैयार थे। हलवा संगीत की सीढ़ी तो 1000 ना 40%, क्योंकि 40% लोगों ने हलवु संगीत पसंद है। तो टका दूर करिए तो 1000×40/100 आ 20 कट थी जाए 40×400 तो जो 400 ने 300, 700, 800, 900 ने 100, 1000 टोटल 1000 सीढ़ी मिली गई। चलो बीजो एना अंदर जो 360 लोग त्रण ऋतु विषय मत आप्या छे पोतानी पसंदगी ना। 90 उनाळो गमे एवा मतनी संख्या छे 90, चोमासु गमे एवा मतनी संख्या छे 120 अने शियाळो गमे एवा मतनी संख्या छे 150। तो कीधुं छे आपणने कई ऋतुने सौथी वधु मत मळे, आनो आपणे पाईचार्ट पण दोरवानो छे। कई ऋतुने सौथी वधारे मत मळे? तो जो शियाळाने सौथी वधु मत मळ्या 150। દરેક ઋતુના વૃતાંશ માટે તેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો। પહેલાં તો આપણે કુલ મત શોધી લઈએ, આ કુલ મતનો સરવાળો કેટલો થાય છે 360। આપણે જાણીએ છીએ કે જો વૃતાંશ પાસેનો એટલે કે કેન્દ્ર પાસેનો ખૂણો શોધવો હોય તો જે મતની સંખ્યા છે ઉનાળા માટે શોધવો છે આપણે, તો ઉનાળા માટે મતની સંખ્યા 90/ કુલ મત કેટલા છે 360, અને એને ખૂણામાં ફેરવવા માટે કેટલા વડે ગુણીશું આપણે 360 વડે, તો ઉનાળા ઋતુ પાસેનો ખૂણો 90/360 અને કુલ ડિગ્રીમાં ફેરવવા માટે આપણે 360 વડે ગુણીશું, 360 ઉડી જશે તો 90નો ખૂણો મળશે। ચોમાસાની ઋતુ માટેનો ખૂણો શોધવો હોય તો ચોમાસા માટેના મતની સંખ્યા 120 કુલ મત 360×360 360 ઉડી જશે, કેટલા વધશે 120। એ જ રીતે શિયાળાની ઋતુ પાસેનો ખૂણો શોધવો હોય તો એના મતની સંખ્યા 150 કુલ મત 360×360 આવડી જશે, કેટલા વધશે 150। તો આ ત્રણે ત્રણ ખૂણા મળી ગયા આપણને। હવે એક પાઈચાર્ટ દોરીશું એટલે કે વર્તુળ દોરીશું, એના અંદર ત્રણે ખૂણાઓ દર્શાવીએ। આ 90નો ખૂણો થશે ઉનાળા માટે, ચોમાસા માટે 120નો ખૂણો દોરીશું, અને શિયાળા માટે કેટલાનો દોરીશું 150નો। ચલો એક માહિતીનો પાઈચાર્ટ આપ્યો છે કે લોકોની પસંદગી અને રંગ વિશે માહિતી આપી છે। તો વાદળી રંગ પસંદ હોય એવા 18, લીલો હોય એવા 9, લાલ હોય એવા 6 અને પીળો હોય એવા 3। કુલ સંખ્યા કેટલી આપી છે 36 આપી છે। તો આપણે વૃતાંશ કોણ પહેલાં શોધવાનું છે? વૃતાંશ કોણ માટે આપણે જાણીએ છીએ કે વાદળી માટે આપણે જો વૃતાંશ કોણ શોધવો હોય તો એના લોકોની સંખ્યા ભાગ્યા કુલ × 360। તો વાદળી રંગને સંગત વૃતાંશ કોણ શોધવો હોય તો એમને પસંદ છે એવા લોકોની સંખ્યા 18/36×360। 36×360 થશે અને 18×180। લીલા રંગ માટે સંગત વૃતાંશ કોણ શોધો તો
एना लोकोनी संख्या 9 भाग्या कुल 36 गुणिया 360 36 दान 360 10 नवा 90। लाल रंग ने संगत वृत्तांश कोण शोधवो होते एने पसंद होवा लोकोनी संख्या 6 भाग्या कुल 36 गुणिया 360 36 दान 360 6 दान 60। पीड़ा रंग ने संगत वृत्तांश कोण शोधवो होते 3 भाग्या 36 गुणिया 360 36 दान 360 3 दान 30। तो जो आपने खूणा मिली गया बधा खूणा ना सरवाळो 360 होवो जोईए केम के आपणुं आखू वर्तुळ केटलानुं होय छे 360 नुं होय छे। चलो हवे एने आपणे माहितीने अहींया दर्शावी दीधी। पाई चार्ट सौ प्रथम तो एक वर्तुळ दोरी दो। हवे जो अर्धवर्तुळ 180 थाय तो आपणे अर्धवर्तुळ पहेला दोरी एटले पादळी रंग 180 थई गयो। पछी पीळो 30 छे, पीळा रंगमां 30 वृत्तांश कोण बने छे, लाल रंग माटे 60 वृत्तांश कोण बने छे अने लीला रंग माटे केटलो बने छे तो के 90 वृत्तांश कोण बने छे। चलो दाखला नंबर 4 शुं कीधुं छे एमां आलेख 23 एक माहिती आपी छे जेमां વિદ્યાર્થીઓને 540માંથી પરીક્ષામાં જે ગુણ મેળવ્યા છે એમની ટકાવારી એટલે કે ખૂણા સ્વરૂપે આપ્યું છે પાઈ ચાર્ટમાં। હિન્દી આગળ કેટલાનો વૃત્તાંશ કોણ બને છે 70, વિજ્ઞાન આગળ 80, સામાજિક વિજ્ઞાન આગળ 65, ગણિતશાસ્ત્ર આગળ 90 અને અંગ્રેજીમાં 55 વૃત્તાંશ કોણ બને છે। આના પરથી આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે કયા વિષયમાં વિદ્યાર્થી 105 ગુણ મેળવ્યા હશે। હવે જો અહીંયા તો વૃત્તાંશ કોણ આપ્યા છે, આપણે કયા વિષયમાં 105 ગુણ મેળવ્યા હશે એ શોધવાનું છે। તો જુઓ પહેલાં તો કુલ ગુણ 540 છે, બરાબર? તો 540ને સંગત આખો વૃત્તાંશ કોણ કેટલાનો, આ કુલ ગુણ 540 આપ્યા છે તો 540 કુલ ગુણ હોય ત્યારે વૃત્તાંશ કોણ કેટલાનો થાય છે 360, આખું વર્તુળ 360 હોય તો 540 ગુણને સંગત વૃત્તાંશ કોણ 360, તો 105 ગુણને સંગત વૃત્તાંશ કોણ બરાબર કેટલા, આ બંનેનો શું થાય ગુણાકાર 360 ગુણ્યા 105 ભાગ્યા 540 તો આપણને 70 મળશે। કેટલા મળશે? 70। હવે જુઓ 70નો વૃત્તાંશ કોણ કોનો છે તો કે હિન્દીનો છે, બરાબર? તો હિન્દીમાં 105 ગુણ મેળવ્યા હશે। ચલો ત્યારબાદ હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓ કેટલા વધારે ગુણ મેળવ્યા, તો પહેલાં હિન્દીમાં તો 105 મેળવ્યા ઉપરના પ્રશ્નમાં આપણે જોયું, હવે ગણિતમાં મેળવેલ ગુણ શોધવા હોય બરાબર તો 90 ભાગ્યા 360 ગુણ્યા 540, કેમ કે ગણિતનો વૃત્તાંશ કોણ કેટલો છે 90 ભાગ્યા 360 અને એને કુલ ગુણ વડે ગુણી નાખી એટલે 135 મળશે। ગણિતમાં કેટલા ગુણ મળશે? 135। હવે હિન્દીમાં 105 મેળવ્યા હતા, 135માંથી 105 વાત કરો એટલે કેટલા મળશે 30, તો ગણિતમાં કુલ ગુણ કેટલા વધારે મેળવ્યા હશે 30 ગુણ વધારે મેળવ્યા છે। ચકાસો કે હિન્દી અને વિષયના હિન્દી અને વિજ્ઞાન વિષયમાં મેળવેલ ગુણના સરવાળા કરતાં સામાજિક વિજ્ઞાન અને ગણિતમાં મેળવેલ ગુણ વધારે છે, આ બંનેના સરવાળા કરતાં આ બંનેમાં વિષયમાં મેળવેલ ગુણ વધારે છે કે બંનેના વૃત્તાંશ કોણનો સરવાળો કરીએ, બરાબર? વૃત્તાંશ સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્રના વૃત્તાંશ કોણનો સરવાળો કરો। ચલો સામાજિક વિજ્ઞાન અને ગણિત 90 વત્તા 60 કરીએ 155 મળશે। પછી વિજ્ઞાન અને હિન્દીના વૃત્તાંશ કોણનો સરવાળો કરીએ તો 80 વત્તા 70 એટલે કેટલા મળશે 150 મળશે। હવે જો આનો વૃત્તાંશ કોણનો સરવાળો 155 150 કરતાં વધી જાય છે માટે આ બંનેમાં મેળવેલા ગુણનો સરવાળો આ બંને કરતાં કેવો હશે? વધારે હશે। તેથી હા, વિજ્ઞાન અને હિન્દીમાં મેળવેલ ગુણ સામાજિક વિજ્ઞાન અને ગણિતમાં મેળવેલ ગુણથી કેવા છે? વધારે છે। હવે જુઓ આના પછી એક આલેખ છે દાખલા નંબર 5 જે તમારે જાતે હોમવર્કમાં ગણવાનું છે। અહીંયા આપણા આલેખ કેવા થાય છે? પૂર્ણ થાય છે। હવે આપણે સ્વાધ્યાય 5.3 લઈએ। સ્વાધ્યાય 5.3 ચાલુ કરીએ એના પહેલાં આપણે થોડું સંભાવના વિશે સમજી લઈએ, કેમ કે સંભાવનાનો ટોપિક વિશે અંદર ભણવાનું છે કે સંભાવના શું છે, તો કે સંભાવનાને પીઈ વડે દર્શાવાય છે, બરાબર? હવે સંભાવનાનું ચેપ્ટર તમે ધોરણ 9 અને 10માં આખું આખું ચેપ્ટર ભણવાનું છે આપણે। સંભાવનાનું સૂત્ર પહેલાં યાદ રાખવાનું છે આપણે, ઘટના ઉદ્ભવવા માટેના પરિણામો ભાગ્યા કુલ પરિણામ, એટલે કોઈ પણ ઘટના વિશે કીધું હોય કે આ ઘટનાની સંભાવના શોધો તો આપણે એના અંદર બે વસ્તુ જાણતા હોવા જોઈએ, એક તો કુલ પરિણામો જાણતા હોવા જોઈએ અને બીજું જે ઘટના ઉદ્ભવે છે એના માટે કેટલા પરિણામો છે એ જાણતા હોવા જોઈએ। ચોક્કસ ઘટનાની સંભાવનાનું મૂલ્ય કેવું હોય છે? 1 હોય છે। ચોક્કસ ઘટના એટલે આપણે કહીએ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે તો એક ચોક્કસ ઘટના છે, તો એની સંભાવનાનું મૂલ્ય કેટલું થાય? 1। અશક્ય ઘટનાની સંભાવનાનું મૂલ્ય 0 હોય છે, અશક્ય ઘટના। હવે આપણે કહીએ કે ભાઈ 50 ગુણના પેપરમાં 51 ગુણ આવવાની સંભાવના કેટલી થાય, તો એ અશક્ય ઘટના છે, કેમ કે આપણે જાણીએ છીએ 50 ગુણના પેપરમાં 51 ગુણ ક્યારે ન આવે, તો આવી અશક્ય ઘટનાઓ એમની સંભાવનાનું મૂલ્ય કેટલું થાય? 0। પછી એવું પૂછે કે બાવળના ઝાડ ઉપર કેરી ઉગવાની સંભાવના કેટલી થાય, તો એની સંભાવના પણ શું થાય? 0 થાય, કેમ કે બાવળના ઝાડ ઉપર ક્યારે કેરી ઉગે નહીં। સંભાવનાનું મૂલ્ય 0 અને 1 અથવા બંનેની કેવી હોય છે? વચ્ચે હોય છે, 0 અને 1ની વચ્ચે હોય અથવા 0 અને 1 હશે। સંભાવનાનું મૂલ્ય ક્યારેય ઋણ ન હોય, એટલે કે ક્યારેય સંભાવનાનું મૂલ્ય માઇનસમાં હોય નહીં। ત્યારબાદ બીજી થોડી માહિતી, સિક્કાને ઉછાળવાથી મળતા પરિણામો, આપણે કોઈ પણ સિક્કો ઉછાળીએ તો 2 પરિણામ મળે, કાં તો આપણને છાપ મળશે અથવા તો શું મળશે? કાંટો। ત્યારબાદ પાસાને ઉછાળતા મળતા પરિણામો,
તો 6 માળે પાસો એટલે આપણે જે સબસિડી રમીએ છીએ એના અંદર જે આવે છે પાસો, એ પાસા પર કુલ કેટલા અંકો છે? 6 અંકો હશે. તો ટોટલ કેટલા પરિણામ મળશે? આપણને 6 પરિણામ મળશે. ચલો સ્વાધ્યાય 5.3 દાખલા નંબર 1. આપેલ પ્રયોગમાં જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો. બે પ્રયોગ આપ્યા છે એના અંદર મળતી શક્યતાઓની યાદી બનાવવાની છે. સંભાવના શોધવાની કીધી નથી આપણને. જે પ્રશ્ન 3માં કીધી છે આપણને આની સંભાવના શોધવાની. તો જુઓ, એક ચક્ર આપ્યું છે બરાબર, એના પર 5 આપ્યા છે, એ બી સી અને ડી અને ફરી એ બરાબર. તો આને ફેરવવાથી કુલ કેટલા પરિણામ મળશે? તો ચક્ર ફેરવતા મળતા પરિણામોની શક્યતાઓ એ બી સી અને ડી, કાં તો એ ઉપર સ્થિર થશે, કાં તો બી અથવા સી અથવા તો ડી ઉપર શું થશે? આ તીર સ્થિર થશે બરાબર. તો કુલ 4 શક્ય પરિણામો છે. એક સાથે બે સિક્કાને ઉછાળતા મળતા પરિણામ. બે સિક્કાને આપણે એક સાથે ઉછાળીએ તો જુઓ કેટલા પરિણામ મળે? તો ટોટલ 4 પરિણામ મળશે. કઈ રીતે? બંને સિક્કાને તમે સાથે ઉછાળો, કાં તો બંને ઉપર છાપ મળશે, કાં તો બંને ઉપર શું મળશે? કાંટો. આ બે પરિણામ મળી ગયા. હવે પહેલા સિક્કા ઉપર કાંટો મળે અને બીજા ઉપર શું મળે? છાપ મળે. અથવા તો પહેલા ઉપર છાપ મળે અને બીજા સિક્કા ઉપર શું મળે? કાંટો. તો આમ ટોટલ કેટલા પરિણામ મળે? આપણને 4 પરિણામ મળે. દાખલા નંબર 2 અને 6 સાથે લઈશું. કેમ કે દાખલા નંબર 2માં ખાલી એની શક્યતા પૂછી છે અને એની જ સંભાવના શોધવાની દાખલા નંબર 6માં આપણને કીધું છે. તો આ 2 અને 6 સાથે લઈએ છીએ. નોંધ લેજો થોડી એની. પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચે પૈકીની ઘટના બનવાની શક્યતા અને સંભાવના, આ જે વધારાનું ઉમેર્યું છે દાખલા નંબર 6 માટેનું છે, એની સંભાવના શોધવાની છે. પાસાને ફેંકવાથી મળતા પરિણામો, પહેલાં તો આપણે જાણીએ છીએ કે પાસાને ફેંકવાથી કુલ કેટલા પરિણામ મળે? તો 1 થી 6 પરિણામ મળે છે બરાબર. હવે પહેલું છે, કીધું છે કે પાસા પરનો અંક અવિભાજ્ય મળે તેવા પરિણામ. હવે જો આ 1 થી 6 પરિણામ છે એમાં અવિભાજ્ય એટલે કે જેને ભાગી ન શકીએ, તો કે 2, 3 અને 5 આ 3 પરિણામ એવા છે કે જે કેવા છે? અવિભાજ્ય. એક તો વિશિષ્ટ સંખ્યા છે બરાબર, એ વિભાજ્ય કે અવિભાજ્ય છે નહીં. તો અવિભાજ્ય મળે એવા કેટલા પરિણામ છે? 3. હવે આપણે એની સંભાવના શોધવી હોય પી બરાબર, તો અવિભાજ્ય મળે એવા પરિણામ કેટલા? 3 ભાગ્યા કુલ પરિણામ કેટલા છે? 6. તો 3 ભાગ્યા 6, 3 × 2 6 એટલે 1 ભાગ્યા 2 મળશે આપણને સંભાવના. અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા, અવિભાજ્ય ન હોય એવી સંખ્યા એટલે કે 1, 4 અને 6 બાકીની સંખ્યાઓ. તો 1, 4 અને 6 તો એની સંભાવના શોધવી હોય તો અવિભાજ્ય ન હોય એવા પરિણામો 3 ભાગ્યા કુલ પરિણામો 6, 3 × 2 6 એટલે એની સંભાવના મળશે 1 ભાગ્યા 2. ચલો ત્યારબાદ 5 કરતાં મોટી સંખ્યા મળે. હવે જો 5 કરતાં મોટી સંખ્યા મળે એવા પરિણામ કેટલા છે? 6 છે બરાબર. હવે જો 5 કરતાં એવું પરિણામ એક જ છે 6. આ 1, 2, 3, 4, 5 અને 6 આમાં 5 કરતાં મોટી સંખ્યા કીધું એવું પરિણામ એક જ છે 6 બરાબર. તો એની સંભાવના શોધવી હોય તો એવા પરિણામોની સંખ્યા 1 ભાગ્યા કુલ પરિણામો કેટલા છે? 6. તો સંભાવના શું મળશે? 1 ભાગ્યા 6. 5 કરતાં મોટી ન હોય તેવી સંખ્યા મળે. 5 કરતાં મોટી ન હોય એવી સંખ્યા એટલે 1 થી 5 પરિણામ આવશે. તો 1 થી 5 પરિણામ લખી દઈએ તો એની સંભાવના શોધવી હોય તો 5 કરતાં મોટી ન હોય એવા પરિણામો 5 ભાગ્યા કુલ પરિણામ 6. દાખલા નંબર 3 સંભાવના શોધો. પ્રશ્ન એની આકૃતિમાં વૃતાંશ કાંટો ડી પર સ્થિર થાય. હવે જો પ્રશ્ન એના અંદર આપણું જે વર્તુળ હતું કુલ પરિણામો કેટલા છે? અહીંયા 5 છે બરાબર. અહીંયા વૃતાંશ કાંટો એ ડી પર સ્થિર થાય એની સંભાવના શોધવાની છે. ચલો તો કુલ પરિણામો 5, વૃતાંશ કાંટો ડી પર સ્થિર થાય એવા પરિણામો કેટલા છે? 1. કેમ કે ડી હોય એવું એક જ પરિણામ છે. સંભાવના બરાબર વૃતાંશ કાંટો ડી પર સ્થિર થાય એવા પરિણામોની સંખ્યા 1 ભાગ્યા કુલ પરિણામો 5. સારી રીતે ચીપેલા 52 પત્તામાંથી, જે પત્તા આવે છે રમવાના એની વાત કરી છે, સારી રીતે ચીપેલા 52 પત્તાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરે અને તે શું હોય? 1 ઓવર. હવે આપણે જાણીએ છીએ કે પત્તાની જોડમાં કુલ પત્તા કેટલા હોય છે? 52. તો આપણા કુલ પરિણામો 52 લખી દઈએ. ત્યારબાદ એના અંદર એક્કાની સંખ્યા કેટલી હોય છે? 4. હવે આપણને કીધું છે કે પસંદ કરેલ પત્તું શું હોય? 1 ઓવર. તો એક્કાની સંખ્યા કેટલી છે? 4 છે. હવે 4માંથી જ એક 1 પસંદ થવાનું છે. તો એની સંભાવના શોધવી હોય તો 1 હોય એવા પરિણામો 4 ભાગ્યા કુલ પરિણામો 52. 13 × 4 = 52. તો એની સંભાવના મળશે આપણને 1 ભાગ્યા 13. ચલો અહીંયા એક વર્તુળના અંદર સફરજનની સંખ્યા આપી છે, એમાં લાલ સફરજન મળવાની શક્યતા આપણને શોધવાનું કીધું છે. પહેલાં તો આપણે જોઈ લઈએ કે કુલ સફરજન કેટલા છે. તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો કુલ સફરજનની સંખ્યા 7 છે અને એમાં લાલ સફરજન મળે એની શક્ય પરિણામ આપણે સંભાવના શોધવાની છે. તો લાલ સફરજન મળે એવા પરિણામો કેટલા છે? 4. કે જુઓ 1, 2, 3 અને 4 લાલ સફરજન છે. તો એ 4માંથી જ એક સફરજન પસંદ થશે. તો લાલ સફરજન મળે એવા પરિણામોની સંખ્યા 4. હવે એની સંભાવના શોધવી હોય તો લાલ સફરજન મળે એવા પરિણામોની સંખ્યા 4 ભાગ્યા કુલ પરિણામો 7. તો સંભાવના કેટલી મળશે? 4 ભાગ્યા 7. હવે જો મિત્રો, આ સ્વાધ્યાયમાં જે બાકીના 2 દાખલા વધ્યા છે એ તમારે હોમવર્કમાં ગણવાના છે. અહીંયા આપણો પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ થાય છે અને અર્ચિત પોથીમાં પણ જે આલેખ બાકી છે એ તમારે જાતે પૂરવાના છે.
कोई डिफिकल्टी हो तो तब मैं मैसेज कर सको। आ स्वाद्य बाकी दाखला है तेरे जाते पूर्ण करवा है।